जिन पर तारु शासन आ जग मा छे महान, जैना दारे मर तरो आ संसार। मने ज तार से बहु पारु तार से मजदार। એટલે સત્પુરુષ લક્ષણાની ગ્રંથ છે, પરમ પૂજ્ય આત્મધારક સાગરાનંદ સુરેશ્વરજી મહારાજ સાહેબની આ એક મૌલિક રચના। સમાજ શાસ્ત્ર અને સાયકોલોજી શાસ્ત્ર એ બંનેનો નિચોડ કરીને એક સ્વસ્થ પુરુષના નિર્માણ તરફ એમનો અંગુલી નિર્દેશ છે। માત્ર કહી દેવાથી એ વસ્તુ બનતી નથી, કઈ રીતે એ ઘડાય છે। એક દિવસમાં પથ્થરમાંથી ભગવાન ન બની જાય। સાચો શિલ્પી એમ કે પથ્થર છે જ નહીં, આ ભગવાન છે, પરંતુ ભગવાનની સાથે બીજું બધું છે। હું કામ એક કરું છું, ભગવાન બનાવવાનું કામ નથી કરતો, પણ ભગવાન સિવાયનું જે કાંઈ છે એ બધું હું કાઢી નાખું છું, અને ભગવાન સિવાયનું જે નીકળી જશે એટલે તમને ખાલી શું દેખાશે, ભગવાન। ઉચ્ચવાદ આગવત ધારક શ્રી કોઈ પણ માણસની અંદર સત્પુરુષને જોઈ શકે છે। ગીતાર્થ ગુરુ ભગવંતો, ગંધર્વ ભગવંતો, તીર્થંકર પરમાત્મા એ કોઈ પણ વ્યક્તિની અંદર એટલે કે જીવ માત્રની અંદર સિદ્ધત્વ જોઈ શકે છે। બહુ મોટી ઘટના છે। પાપીમાં પાપી આત્મા હોય છતાં પણ એ આત્માની અંદર સિદ્ધ બનવાની સંભાવના છે। આવું જો પાલિતાનામાં જઈને તમે કોઈ પણ માણસની સાથે ગાઢ ના બોલી શકો કે ત્યાં તો સિક્કો જ મારેલો છે કે આ હવે મોક્ષમાં જવાનું છે, તો સિદ્ધ થનારા વ્યક્તિની અમે આશાધના કેવી રીતના કરી શકીએ। અમને જે પથ્થર દેખાતો હોય ત્યાં પુણ્યાત્માઓને એમાં રહેલું સિદ્ધત્વ દેખાય। આજે એક ભાઈ આવ્યા હતા, એ ઓરણ બહુ મોટું કામ કરે, કારણ કે આ જે પથ્થર છે ને એમાં જે પ્રતિમા જે છે એ બધી તો જબરદસ્ત વસ્તુ છે, પરંતુ ગઈકાલે આપણે જે ભાવપૂર્વક ઉચકીને અહીંયા લઈને આવ્યા, એમને જે વધાવ્યા, એમનો જે આદર કર્યો, એનાથી આ એકેન્દ્રીય જીવો જે હોય, પથ્થરના જીવો જે હોય જે આમાં હતા, એ જીવોને પણ ખુશીનો અનુભવ થાય અને આ પથ્થર શુભ એનર્જીને ભેગી કરે, એમ જ એની એનર્જી વધી। અમારી પાસે રહેલી પરમાત્માની પ્રતિમા અમે જેટલા અવભાવથી એને પૂજીએ એમ એમ એની ઉર્જા વધતી જાય, વધતી જાય, વધતી જાય, વધતી જાય, વધતી જાય। એવી જ રીતના માણસની અંદર પણ સત્પુરુષનો આકાર ખેરતો જાય, એ સિવાયનું જે છે દૂર કરવાનું છે, અને એ પ્રક્રિયા આ પ્રવચનોમાં ચાલી રહી છે। ગઈકાલે આપણે જોયું ગુહ્ય ગુપ્તા, જે ગોપનીય વસ્તુ હોય એને ગોપનીય રાખે, જેને એક્સપોઝ કરવા જેવી હોય એ વસ્તુને કરે। રસોઈ કેવી રીતે બને એનું વર્ણન તમને કરું, કોઈ પણ હોટલમાં જાઓ અને બહુ સરસ મજાના ટેબલ ગોઠવાયેલા હોય, લાઈટો થતી હોય,
એના કિચનમાં એકવાર તમે જાઓ અને 15 મિનિટ ઊભા રહો તો તમને ખાવાનું મન થાય. કોઈ પણ સારામાં સારી હોટલ, એ હોટલના કિચનમાં જઈને તમે ઊભા રહો અને ત્યાર પછી ત્યાંની જે કન્ડિશન હોય, ત્યાંનો જે માણસ હોય, એ લોડ બાંધે ને તો પગથી ભીંડે. અને એવા જોરથી કરે, એમાં એને જે મહેનત લાગે અને એમાં જે પસીનો થાય, એ સમજમાં આવે? કેમ બહારની પાણીપુરી અમને આટલી બધી ગમે? બહેનોને ખાસ પાણીપુરીનો ઠરવાઈ ઉભો હોય ને તો ત્યાં ગાડી ટોળું તમે જુઓ ને તો સૌથી વધારે કોણ હોય? કેમ તમને વધારે ભાવે? એ પાણી તાજું હોય જ ને, સમજ્યા તમે? એ મસાલા વાળું પાણી જેટલું જૂનું થાય, જેટલું જૂનું થાય એટલું શરાબનો ટેસ્ટ આવે. અને એની અંદર નવું પાણી નાખે, એમને વધારે ઇફેક્ટ થાય. બહુ એ 78 વર્ષ ઘરમાં કાઢ્યા છે, અમારી પાસે થિયરીકલ નોલેજ હોય, એમની પાસે પ્રેક્ટિકલ નોલેજ હોય. તો રસોડાને અમે જોઈએ તો ખાવાનું મન ન થાય. જેને રસોઈ ખાવી છે એને રસોડામાં બહુ રહેવાનું નહીં. હકીકતમાં તમને કહું છું, જે દિવસે ઘરમાં બહુ મહેમાન હોય ને તમે પોતે તમારા રસોડામાં બહુ બધી વસ્તુ બનાવી હોય, બહુ બધું બનેલું હોય, તેવા તમે ખાઈ શકો? ન ખાઈ શકો. એવી જ રીત છે, ગોપનીય છે. આ કેવી રીતના બને એ વસ્તુ ગોપનીય છે. તમારે આનાથી મતલબ, ગાય ભેંસ ઘાસ ખાય અને દૂધ આપે, તમે એવો વિચાર કરો કે છેલ્લે તો ઘાસમાંથી દૂધ આવ્યું છે ને, હું ઘાસ પણ ચાવવા માંડું તો ચવાય? પ્રોસેસ ગોપનીય છે. એ પ્રોસેસ કદાચ તમે ઘાસ ખાઓ તો દૂધ નો ટેસ્ટ આવે, દૂધ આપી શકો, સવાલ જ નથી. તો જે ગોપનીય છે એને ગુપ્ત રાખવાનું. અમારી પાસે કેટલા પૈસા છે ગુપ્ત રાખવાનું ક્યારે નહીં કહેવાનું પડે. પ્રકુલભાઈની જેમ વિરેન્દ્રભાઈ ગુપ્ત રાખવાનું, કેટલા રૂપિયા છે મારી પાસે. એવી જ રીતના ઘરના પરિવારના વ્યક્તિઓ પાસે, એમાં પણ કોઈની ખોડ ખાપણ હોય ગુપ્ત રાખવાનું આપણે ખબર પડવી જોઈએ. મેં કીધું ને ધન ગુપ્ત રાખવાનું, ખબર ના પડવી જોઈએ તમારી પાસે કેટલી છે. મારવાડી એવા હોય, કેટલા રૂપિયા છે ખબર ના પડે તમને. હાઉ સિમ્પલ કપડા પહેરે, સિમ્પલ આવે, સિમ્પલ બેસે, ખબર પણ ના પડે એની પાસે શું છે. ગુજરાતી એટલું ગોપી ના શકે, આટલું હોય ને દેખાડો આટલો કરે. સાચી વાત છે ને? અને મારવાડી પાસે આટલું હોય તો આટલું દેખાડે. ના ભાઈ, ઘરમાં સોનો લીટો ભલે પડી પણ પાછા કંજુસ હોય એવું નહીં માને. શું બાજુ? હા, અરે અમારે તો એવું પૂછાતું હતું, મારવાડીને ત્યાં લગ્ન કરે, દીકરી આપવાની હોય ત્યારે એને એવું પૂછાય કેટલા ઈંડા ચડાવ્યા છે. શું પૂછે? કેટલા ઈંડા ચડાવ્યા છે તમે? એટલે કેટલા દરાસર ઉપર તમે ઈંડા ચડાવ્યા ને ધજા ફરકાવી છે. આવું ઘર હોય ત્યાં એને દીકરી અપાય, પછી પાછું થોડું બદલાઈ ગયું. જેને દેવાડું વધારે કાઢ્યું હોય એને દીકરી. પરંતુ ગોપનીય વસ્તુ છે. અમારી પાસે કેટલી સંપત્તિ છે, અમારી પાસે કેટલી જમીન છે, આ વસ્તુ ગોપનીય હોય.
કારણ કે એ જાહેર કરી દેવાથી ઘણા બધા પ્રોબ્લેમ્સ આવી શકે છે. ભારતીય અર્થતંત્ર એ ગોપનીય હોવું જોઈએ. અર્થતંત્રનો સિદ્ધાંત છે. ચાણક્યએ પણ બતાવ્યું છે તમારી પાસે કેટલું સૈન્ય છે, તમારી પાસે કયા શસ્ત્રો છે, તમારી પાસે જેવું બેંક બેલેન્સ છે, આ બધી વસ્તુ જાહેર ના કરી શકાય. ગોપનીય વસ્તુને ગોપનીય રાખવાની. ભલે તમારી પાસે 5000 માણસો અને પેલેની પાસે 500,000 સૈન્ય હોય, પણ ત્યાં દેખાડો એવો કરવાનો કે તમારી પાસે 5,00,000 થી વધારે સૈન્ય છે. ચાણક્યે એવા પણ પ્રયોગો કર્યા છે કે જાસૂસો આવી ગયા છે, ખબર પડી તો સૈન્યને રેચ આપી દીધું. અને એ જગ્યાએ જાસૂસો સંતાઈ રહેલા ત્યાં આગળ એટલા બધી ભીડ લાગી, રેચ આપ્યા પછી એની ભીડ લાગી, ખબર છે ને, એટલી બધી ભીડ લાગી. અને માણસો યાર પ્રોજેક્ટ માટે જો આટલા લોકો આવતા હોય તો છે કેટલા. આ બનેલી ઘટનાઓ છે, ઇતિહાસ અદ્ભુત કક્ષાનો છે. તો અમારી સંપત્તિ ગોપનીય રાખવાની, અમારી જમીન જાયદાદ ગોપનીય રાખવાની, અમારા રિલેશનો ગોપનીય રાખવાના, અને અમારા પરિવારમાં રહેલા વ્યક્તિઓની ખોળખા પણ હોય એ ગોપનીય રાખવાની. એવી જ રીતના વધારે પડતી સંપત્તિ હોય અમારા પરિવારની અંદર, અમારી દીકરી અમારી સ્ત્રી બહુ રૂપવાન હોય બહુ ગુણવાન હોય તો ગોપનીય રાખવાનું. સમજા, બહુ કે નહીં કરવાનું, તપશ્ચર્યા કરીએ ને તો હું ડિક્લેર કરવાનું નહીં કરવાનું છેલ્લા. કેમ? એ બધામાં સંઘર્ષ થવાની ભૂમિકા છે. પહેલાના રાજાઓમાં આવી લડાઈઓ થતી હતી. રાજપુત્રી કે એમની પત્ની એનું ચિત્ર બનાવીને બીજા રાજાને બતાવે, રાજા તમારી પાસે ગમે તેટલું હોય પણ આનો જે મહેલ છે એવો મહેલ તમારી પાસે નથી, આની જે પત્ની છે એવી પત્ની તમારી પાસે નથી. પછી શું થાય ખબર છે? બહુ વર્ષોથી, અને આમ જોવા જઈએ તો અનાદિકાલથી, જે અતિ છે એની વેલ્યુ થઈ છે, અને જે વેલ્યુ થઈ છે એ વસ્તુ થઈ ગઈ છે. સાયકોલોજી સમજી લેજો. આ વાક્ય અને આજના વાક્ય સાથેનો અનુસંધાન કર તમે લઈ લેજો. જે વસ્તુમાં અતિ થઈ છે એની વેલ્યુ થઈ છે, સમજ્યા, અને જેની વેલ્યુ થઈ છે એ વસ્તુ બની ગઈ છે, અને જે વસ્તુ બની ગઈ છે તો એના ઉપર સત્તાએ તાકાતે કબજો લેવા માટેનો ભરસક પ્રયત્ન કર્યો છે. પછી તમારા ઘરની સંપત્તિ હોય, તમારા ઘરનું રાષ્ટ્ર હોય, તમારા ઘરનું મહેલ હોય, તમારા ઘરમાં, અરે તમને ખબર નહીં હોય, વલ્ભીપુર વલ્ભી ભંગ થયો છે. એટલે વલ્ભીપુર એટલે એટલું મોટું નગર હતું કે તમે કલ્પના ના કરો. અને એ નગરની અંદર નગર શેઠ હતો, એની પુત્રી, એની પાસે સોનાની કાસકી હતી, અને કાસકીને લઈને ઝઘડા થયા અને આખો વલ્ભીપુર ભંગ થયો. શેને? સાલી સોનાની કાસકી. ક્યારે કઈ હિસ્ટ્રી બહુ સમજવા જેવી છે, હિસ્ટ્રી કેવી રીતના યુદ્ધો થયા છે. એક કાસકી આખો વલ્ભી ભંગ કરાવી નાખે, યુદ્ધ કરાવી નાખે, કારણ કે અતિ કાસકી વાપરવાને પણ એને હું સોના નહીં કરું, એના ઉપર હું હીરા જડું, આવું બધું કરો તો શું છે? આ શું થયું? અતિ થયું. અતિ થયું એટલે વેલ્યુબંધ થયું. વેલ્યુબંધ થયું એટલે એ શું થઈ ગઈ? વસ્તુ થઈ ગઈ. અને વસ્તુ થઈ ગઈ એટલે હવે શું જોઈએ? તારી પાસે કેમ, મારી પાસે કેમ નહીં? હવે જે તાકાત વાળો હોય લઈ જાય. બહુ અતિ રૂપવાન સ્ત્રી હોય, અતિ ગુણિયાળ સ્ત્રી હોય, એટલે એ શું થઈ જાય? વેલ્યુબલ થઈ જાય. અને એ વેલ્યુબલ થઈ એટલે
એટલે શું થયું? એ હવે પરચેસિંગ મેટર બની ગયું. હવે કોણ એને ખરીદે, કોણ એને લે? પછી તમે ધનુષ્ય ઉપાડીને કરો કે રાધાવેદ કરીને કહ્યો કે લડાઈ ઝઘડા કરીને કહ્યો કે જીતીને લો કે આલો, એ ગમે તે વસ્તુ હોય, પરંતુ છેલ્લે શું થયું? તમે કશું મૂક્યું અને તમે કશું લીધું. સ્વયંવર એ આ છે, સમજ્યા? ત્યાં આગળ એક ડર હતો કે સીધું સીધું કોઈને આપી દેશ તો આની સાથે દુશ્મનાવટ થશે. કારણ કે સારી સ્ત્રી, સારી છોકરી, સારી સંપત્તિ, સારો મહેલ, સારી વસ્તુઓ એ હંમેશ માટે ઈર્ષ્યાનું કારણ બને છે. અને એને જેટલું ગોપાય એટલું ગોપી શકાય, એથી વિશેષ તો ગોપી નથી શકાય. કેટલી બધી ઇતિહાસની અંદર લડાઈઓ આને લીધે થઈ છે. નારદજી આ કામ કરે, કલ્પસૂત્રમાં આવશે. અમરકંટા સુધી લઈ ગયા હતા, અપહરણ કર્યું હતું. કોનું? દ્રૌપદી. માન્યું નહીં, એને અપમાન લાગ્યું. અપમાન લાગ્યું તો એને બીજા રાજાની પાસે જઈને એવું કર્યું, અરે મારા તમારી પાસે કશું છે જ નહીં, શું આ સ્ત્રી છે? એટલી એટલી બધી એની વાત કરી. અને પછી પેલે એવું થવું ન હોય તો ખાલી છે. અને લેવા માટે લડાઈ કરી, ચડાઈ કરી, અપહરણ કર્યું. આવા કેટલા કેસો બને છે ખબર છે? જો કે તમે ઇતિહાસ જ નથી વાંચ્યો, આ માત્ર ભારતીય ઇતિહાસ નહીં, વૈશ્વિક ઇતિહાસની અંદર પણ અમે જો કદાચ શોધબીન કરીએ, સૌથી મોટી આ ભૂલ થઈ છે. પરંતુ એ ભૂલ માનવ સહજ છે, એ ભૂલ અનાદિકાળના સંસ્કારો છે, એ ભૂલ મોહનીય કર્મનો ઉદય છે. સારું દેખાય, પુરુષ હેન્ડસમ દેખાય, વિજાતીય આકર્ષણ, જળ પ્રત્યેનું આકર્ષણ એ એવી જબરદસ્ત કક્ષાની પદ્ધતિ છે કે માણસ એના કારણે ગુમરાહ થઈ જાય, સંઘર્ષ ત્યાંથી ઉભો થાય. એટલે અમારા પૈસા અમારે ગુપ્ત રાખવાના, અમારી જમીન જાયદાદ ગુપ્ત રાખવાની, અમારા વૈભવમાં એવી વસ્તુ એવી બધી નહીં રાખવાની કે જેના કારણે શું પતિ થઈ જાય. પહોંચી ના વળો, પહોંચી વળો એટલું રાખવાનું, ગરીબ ભાઈ ઝૂંપડીમાં નહીં રહેવાનું, ખાઠ માઠથી રહેવાનું. બેંક બેલેન્સ રાખી દેશો તો એ મૂકીને જવાનું છે, જે કરવાનું હોય સરસ રીતે કરવાનું. પરંતુ હું મારી ફ્રેમ સોનાની રાખું, મારી મોજડી હીરા જડિત રાખું, બરાબર, હું આવા નેકલેસ પહેરીને નીકળું, હું આવા કંગન પહેરીને નીકળું, તો પછી તમારો જીવ જોખમ. સોનાની વાટકી લઈને દેરાસરમાં પૂજા કરવા ગયા પછી એનું મન ક્યાં હોય? ચોકીદારો રાખવા પડ્યા એના માટે. એટલે ગઈકાલનું અમારું વાક્ય છે, ગુહ્ય ભક્તા, જે ગોપનીય વસ્તુ છે એને ગોપનીય રાખવા. મારી દીકરી કેવી છે, મારી પત્ની કેવી છે, એના બહુ ડંફાસા મારવાના. જે છે તમારી પાસે છે, સુરક્ષિત રાખવી હોય તો વધારે પંચાયતમાં પડવાનું નહીં, વધારે એક્સપોઝ નહીં કરવાનું, ઠીક છે? બીજું, તમારા મોટા માણસોની સાથેના રિલેશનો એને બહુ જાહેર નહીં કરવાના, મિસયુઝ થાય. બિરબલ અને અકબરના સંબંધોને ખતમ કરવા માટેના કેટલી ચાલચલગતો થઈ છે. સંગ્રહાલ મંત્રી અને નંદ રાજા એના રિલેશનને તોડવા માટે કેટલી બધી ગેમો ખેલે, રાજ રમતો ખેલે, ખબર પડે આને નાને બહુ બને છે. કે આને એકલો પાડવો હોય કે આને એકલો પાડવો હોય, તો હવે મને ખબર પડી ગઈ નબળીનેસ આ છે, હવે રિલેશનને ભૂક્કામાં. ખ્યાલ આવે છે? એટલી મોટી વાત કરી છે ગુહ્ય ગુપ્તા. તમારી આંતરિક રહેલી સંપત્તિ બધી જ અને રિલેશન એને ગોપનીય રાખવા. કોણ મને ઓળખે છે, મારે એને શું સંબંધ છે, અમને કશું જ નહીં. જરૂર પડે તો યુઝ કરો, પણ જરૂર ન પડે તો એનો યુઝ ના કરો.
બહુ હારા દેખાવ સારી વસ્તુ છે, પરંતુ જે તમારા અને તમારા હસબન્ડ વચ્ચેના જ રિલેશનો છે એવા રિલેશનોને ફેસબુકના પેજ ઉપર ભરીને મૂકી દેવાથી કે જરૂરી નથી કે મારે આવો પતિ છે અને મારે આવી પત્ની છે અને અમારે આવો પ્રેમ છે. કેટલા દેખાડો છો બોલો, એક એકના પેજ ખોલો ખબર પડે અહીંયા સ્કીન મૂકી. અલા ભાઈ તમને શોખ જાગ્યો, રિસોર્ટમાં ગયા, ફરવા ગયા, તમે જે પહેર્યું, જે ખાધું, જે કર્યું એને લોકોને બતાવવાની જરૂર છે. બોલો ને ભાઈ, તમે શું કરી રહ્યા છો? લવ જેહાદ નો સૌથી પહેલો સ્ટેપ ફેસબુક છે, ખબર છે? લવ જેહાદ નો બીજો સ્ટેપ ઇન્સ્ટાગ્રામ છે. લવ જેહાદ એનો ત્રીજો સ્ટેપ કયું છે? નહીં નહીં, ફોટો ખેંચીને મૂકે ને સ્પેમ, હવે ત્યાં સુધી એના પપ્પા મમ્મી પહોંચી ના શકે. એના પપ્પા મમ્મી એ લોકો અહીં સુધી પહોંચી ના શકે, બહુ બધું વોટ્સઅપ સુધી જાય, બહુ બધું ફેસબુક સુધી જાય, બસ એથી આગળ ના જાય, બહુ બહુ હોય તો ઇન્સ્ટાગ્રામ સુધી જાય, સ્નેપચેટ પણ આવે, એનાથી આગળ ટિકટોક. એટલે ગીત કોનું છે? ચહેરો કારો અને ફિલિંગ્સ તો ક્યાંક પિક્ચર ના બોલે, એના પિક્ચર એ લોકો સાચું નથી કરતા, તમે એનું અનુકરણ કરવા માંડી પડે. ખ્યાલ આવે છે? એક આપણે ભૂલ્યા છે એવું લાગે છે? કોઈ જરૂરત વગરના ફેસબુક ઉપર ફોટાઓ મૂકી દો, અપલોડ કરી નાખો. જે તમારા દીકરા તમને જે કન્ડિશનમાં જોઈ ન શકે અથવા તો એના ઉપર બીજા વિચારો ના આવે એવી રીતના અમારી જીવનશૈલી. ખ્યાલ આવે? એના બદલે આ તો હોય અહીંયા ઝઘડો, મારી સામે ઝઘડો કરતા આવતો હોય અને એનું સ્ટેટસ જોતો હો, બાપરે બાપ, એટલો પ્રેમ હોય જેને શકુંતલા આવી ગઈ. હોય ઝઘડા, બોલતા ના હોય દિવસમાં, દિવસમાં 10 વાક્યોની આદાન પ્રદાન ન થતી હોય, અરે ફરવા ગયા હોય, મહાબલેશ્વર ગયા હોય કે માથેરાન ગયા હોય, 50 વાર કીધા પછી તો એડજસ્ટમેન્ટ કરીને ગયા હોય, પણ તને 50 ફોટા એવા મૂકી દે કે જાણે ઓહો હો હો હો, આ લોકો તો આખો દિવસ જાણે. એક છોકરીના પપ્પા મમ્મી મારી પાસે ફરિયાદ કરવા આવ્યા, મારા સર બહુ ખરાબ કન્ડિશન છે, અને મેં એના બોલે મને શું ભાઈ આ બધું કંઈક આવું બધું ચાલે છે, શું છે સર? જુઓ, 4 દિવસ પહેલા જઈને આવ્યા, કશું છે જ નહીં, એના પપ્પા મમ્મી ખોટું એને ભણાવે છે, બધું ખોટું બોલી શકાય ને? તમારા ફોટા ઉપરથી બધું ખોટું બોલી શકાય ને? કોર્ટના જજ અત્યારે કન્ફ્યુઝ થઈ જાય છે, ડિવોર્સના પેપર છે, 6 મહિનાની મુદત આપી છે, 6 મહિનામાં 6 વખત બંને સાથે ફરવા ગયા અને એના ફોટા પર છોકરો એવો મૂકી દે, જજ કન્ફ્યુઝ થઈ ગયા, આવા ફોટા કેવી રીતે હોઈ શકે? પ્રેમ વગર પણ તમે કરી શકો ને? બોલો જલ્દી, કેમ ચૂપ થઈ ગયા? આ સમાજશાસ્ત્ર પ્રેક્ટિકલ આવે તો કેવા ચૂપ થઈ ગયા? સારું છે, આ બધામાં અમે સાધુઓ પડતા નથી. ઇલેક્ટ્રિક સિટી છે, કેટલાક બેન છે ને, પિક્ચરો, ટીવી, ઇલેક્ટ્રિક સિટી, એ બધાનો જે બેન્ડ છે ને, મોબાઈલ વગેરેના જે બેન્ડ છે ને, બહુ સારા છે. નહીં તો ખબર જ ન પડે ક્યાં જાવ, તમારી શું ગુપ્ત છે, તમારી બર્થડે, તમારી ચોઇસ, તમારું ફૂલ, તમારા સ્મેલ, તમારા કપડા, આ બધું બહુ પ્રગટ થઈ ગયું. હવે આ બધું પ્રગટ થયા પછી કોઈ માણસને તમારા ઉપર હુમલો કરવો હોય તો વાર કેટલી લાગે? કેટલી લાગે બોલો? તમે કેમ સમજતા નથી, ખબર નથી પડતી તમારા દીકરાઓને? આ સમજો કે જોખમમાં છે તારું રૂપ, તારી પર્સનાલિટી, તારી ટેલેન્ટ, જ્યાં યુઝ કરવાની છે ત્યાં યુઝ કરવાની છે, એનું પ્રદર્શન કરવાનું નથી હોતું, ગોપનીય છે, ગુહ્ય ગુપ્તા. અને ત્યાર પછી આજનું વાક્ય છે, બહુ મજાનું વાક્ય છે, યોશા વશહ ન, વાક્ય બે સાઈડ ચાલે છે, એક પુરુષની સાઈડ ચાલે છે અને સ્ત્રીની સાઈડ ચાલે છે. બીજા થી આકર્ષણો એના ફેક્ટરો કયા છે? મૌનીય કર્મ એટેક કરે, વેદનીય કર્મ એટેક કરે ને તો એના ઓર્ગન છે,
વેદનીય કણમાં એટેક કરે તો એના ઓર્ગન્સ અહીંયા એટેક કરે, અહીંયા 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 એટેક કરે. એવી રીતના મૌનીય કર્મ એટેક કરે તો ક્યાં કરે એના પણ પદાર્થો છે. કારણ કોઈ પણ કર્મ દ્રવ્ય ક્ષેત્ર કારણે ભાવથી પ્રગટ થાય છે. જરા શાંતિથી એક મિનિટ સમજી લેજો. કોઈ પણ કર્મ દ્રવ્ય ક્ષેત્ર કારણે ભાવ એના નિમિત્તો મળે ત્યારે જ એ કર્મ ઉદયમાં આવે છે અને એટેક કરે છે. વેદનીય કર્મ એને તમારા ઉપર એટેક કરવો હોય તો એ જેના ઉપર એટેક કરી શકે એ વસ્તુ તમારી પાસે હોવી જોઈએ. એ ન હોય ત્યાં સુધી વેદ્ય કર્મ અંદર પડ્યું હોય ઉદયમાં ના. હવે શરદી થવાનું કર્મ હોય બરાબર અને ભયંકર ઉનાળો એમાં એ આવે ઉદયમાં. બોલો, શિયાળામાં વધારે આવે કે ઉનાળામાં વધારે આવે? કેમ ભાઈ એવું? જો કર્મ હતું જ વેદનીય કર્મ તો ઉનાળામાં કેમ ઉદયમાં ના આવ્યું? કાળ નામનું તત્વ એને નહીં મળ્યું એટલે બહાર આવવા માટે એ સીડી નહીં મળી એટલા માટે બહાર ના આવ્યું. તો એવી જ રીતના મૌનીય કર્મને ઉદયમાં આવવું હોય તો એના ફેક્ટરો છે અને એ ફેક્ટરોની અંદર અલગ અલગ વસ્ત્ર છે, કપડા છે, ધન છે, ઘર છે, ગાડી છે, સ્ટેટસ છે, એવી રીતના સ્ત્રી છે, એવી રીતના સ્ત્રી માટે પુરુષ છે અને એ બંનેની અંદર પણ વધુ આકર્ષણ કોની પાસે નાખેલું છે? સ્ત્રીની પાસે. અને આકર્ષણ એટલે તમને ખબર પડી ગઈ કે વેલ્યુબલ થઈ ગયું અને વેલ્યુબલ થયું એટલે વસ્તુગત થઈ ગઈ અને વસ્તુ થઈ એટલે શું થયું? શું થયું? ઝઘડો થવાનો. શંકા સૌથી વધારે ક્યાં થાય? જેની સ્ત્રી કદરૂપી છે એને ઘરમાં શંકા વધારે હોય કે જેની સ્ત્રી બહુ રૂપાળી છે એના ઘરમાં શંકા થાય? જલ્દી બોલો. હા તો તમારે બોલેલું કેમ બોલે છે? સાચું બોલી નાખો. અહીંયા જોખમ ક્યાં વધારે? બરાબર. હવે તમે શોધીને રૂપાળી સ્ત્રી લાયા એટલે જોખમ લાયા કે જોઈએ કેવી? બોલો જલ્દી. રૂપાણી. બરાબર. અને પછી શું કરો તમે? પછી કેમ આટલી વાર થઈ? કેમ આમ થયું? ક્યાં ઊભી હતી? લા મોબાઈલ, હું ચેક કરું. આ બધું થાય છે ને ઘરમાં? થાય છે કે નથી થતું? થાય છે ને. અત્યારના મેક્સિમમ ઝઘડાના છો મેક્સિમમ. હજી તમારે તમારા દીકરાને ઝઘડાની ખબર નથી. કારણ નથી બોલતા એટલી ખબર છે. કેમ નથી બોલતા તમને ખબર નથી. એ તો 6-12 મહિના 2 વર્ષ થાય ને ત્યારે બહાર નીકળે પૂથળામાંથી બિલાડ. અને એ છેક તમે જાઓ તો છેક અહીંયા આવે. મોબાઈલથી સ્ટાર્ટ થયેલું હોય હોય ને. કોઈ માણસ તમને કોણ મેસેજ મોકલી દે એની સાથે બંધાયેલા છો? છો બંધાયેલા? પણ આવો મોકલી જ કેમ શકે? તે કશુંક લખ્યું હોય તો જ ને સ્ટાર્ટ. અમારો મોહ ઉદયમાં આવવું હોય તો કેટલા સ્થાનોથી સજેત રહેવું પડે? 20 સ્થાનોથી દૂર રહેવું પડે તો તમારો મોહ ઉદયમાં ના આવે. અંદર અંદર તમે ખતમ કરી શકો અને ઉદયમાં આવે એટલે તમારું જે કાંઈ ક્રિયા હોય બધી ખતમ થઈ. અને એની અંદર સ્ત્રી એ પણ એક સ્થાન છે. શું છે? સ્ત્રી એટલું જ નહીં સ્ત્રીના અંગો પાણી, સ્ત્રી એટલું જ નહીં સ્ત્રીના વસ્ત્રો, સ્ત્રી એટલું જ નહીં સ્ત્રીનો અવાજ, સ્ત્રી એટલું નહીં સ્ત્રી જ્યાં બેઠી હોય એ જગ્યા પણ, એવી રીતના સ્ત્રી માટે પુરુષ. આ મોહનો સ્થાન છે. હવે એને પરવશ થયો એટલે શું થાય? યોશા સ્ત્રીને પરવશ ન થયો. ઇતિહાસ બોલે છે પૃથ્વીરાજ ચૌહાણ જેવો માણસ સંયુક્તમાં લપડાઈ ગયો. 12 વર્ષ સુધી બહાર નહીં આવે. આપણા સ્થૂલભદ્રજી બાપ મરી ગયા તો પણ ના આવે અને એ કોશાને ત્યાં મસ્તી મજાક કર્યા કરે. કેવું તો ભોગ અને કેવું તો સુખમાં લઈ લઈને કંટાળો ના આવે. એક
રહેવામાં કેટલી મજા આવે છે ખબર પડી ને. 5 દિવસની રજા આવી જાય તેવું થાય, આ જ ચલો હવે આપણે ઘરમાં આપણે બધા સાથે રહીશું 5 દિવસ, એવી મજા આવે કે ગણતરી કરવા આવે 1 દિવસ ગયો અરે યાર કંટાળો આવે છે 2 દિવસ ગયો. સાચું બોલો, 5 દિવસ કે 3 દિવસની રજા હોય અને ઘરમાં જ રહેવાનું હોય, બહાર નીકળવાનું ના હોય તો મજા આવે કે કંટાળો આવે? બોલો કોને, તમને કે તમને? બંનેને કંટાળો આવે, તોય સાથે રહો છો નહીં, કંટાળા વાળા વાતાવરણમાં તમે રહો છો, એકબીજાનો કંટાળો રહે છે, એકબીજાનો પ્રેમ નથી રહેતો, એકબીજાનો કંટાળો રહે છે. એક વસ્તુ યાદ રાખજો, દીક્ષા નથી લીધી એનો મતલબ એ નહીં, પ્રેમનો વિરોધી ધર્મ છે એવું નથી. શું ધર્મ એ પ્રેમનો વિરોધી છે એવું નહીં, મોહનો વિરોધી છે. સમજ્યા તમે? પ્રેમ અને મોહ વચ્ચે ડિફરન્સ છે, પ્રેમ અને મોહ વચ્ચે ડિફરન્સ છે. નેમ રાજુને મોહ ન હતો, શું હતું? પ્રેમ હતો, જેમાં વાસનાનું તત્વ શૂન્ય ઉપર પહોંચી જાય અને ત્યારે જે નીકળતું રહે એને શું કહેવાય છે? પ્રેમ. જ્યાં તત્વ વાસનાનું ઓછું હોય અને છતાં પણ એકબીજાને સપોર્ટ કરવાની વૃત્તિઓ હોય ત્યાં સમજવાનું કે હા ઘણા બહુથી આપણું ચાલ્યું આવે છે. પરંતુ વાસનાનું જોર વધારે હોય પ્રેમ છે એવું નહીં સમજવાનું. આ એટ્રેક્શન છે, જે ફિન જેવું છે, જે પાણીના પરપોટા જેવું છે, જે મૃગજળ જેવું છે, હાથમાં કશું જ ના આવે અને આવે સંઘર્ષ હોય. એટલે અહીંયા બહુ સરસ વાત કરી, સ્ત્રીને પરવશ ન થવું. સ્ત્રીનો મતલબ મોહ, મોને પરવશ ના થાય અને સ્ત્રીને પરવશ થવું એટલે સ્ત્રીની પાસે એક કળા છે જબરદસ્ત કોટી, એ હમદર્દી એવી જતાવી શકે કે માણસ આખો ને આખો થાક ઉતરી જાય ત્યાં સુધી વાંધો નથી, વાત્સલ્ય અનુભવે ત્યાં સુધી વાંધો નથી, પણ પોતાના કર્તવ્ય ભૂલી જાય એટલો બધો તમે વરસાવી નાખો તો શું થાય હાલત? ના યાર મને તો તું બહુ ગમે છે, મારે સર્વિસ નથી જવું, મારે જોબ નથી કરવી, મારે ઘરમાંથી નથી જવું, આટલો બધો તમે પ્રેમ બતાવી દો તો પછી શું થાય? બોલો શું થાય? અર્થ થાય કે અનર્થ થાય? હે, પહેલા છે ને આપણે ત્યાં ડિસ્ટન્સ મેન્ટેન કરવામાં આવતું, એનાથી પ્રેમ ટકી રહેતો, આજે ડિસ્ટન્સ ઓછું કરી નાખે અને પરિણામ એ આવ્યું. પહેલા વાયત્રાની જરૂર નથી પડતી, આજે જરૂર પડે છે. બહુ સંશોધનીય આ વિષય છે, પહેલાં નથી જરૂર પડતી, ડિસ્ટન્સ હતું, મેન્ટેન હતું, અને એના કારણે જ્યારે પણ એ મળે, જ્યારે પણ સિચ્યુએશન મળે તે વખતે અત્યંત સુખની અનુભૂતિ ત્યાં કરી શકતા હતા. અલબત્ત ભલે મોહ હતો, પરંતુ મોહના બાહુપાસની અંદર માણસ જતો રહે, પરાધીન થઈ જાય તો પોતાનું ફ્યુચર આખું ખતમ કરી નાખે. ખ્યાલ આવે? એટલે આ બે વાક્યને બરાબર સમજી લેજો. ગુયુગ જે ગોપનીય વસ્તુ છે એને ગુપ્ત રાખવાનું, અને ક્યારે પણ સ્ત્રીએ વશ પુરુષે નહીં થવાનું, કારણ કે આ શૌર્ય છે. સમાજનું રક્ષણની જવાબદારી આમની છે, ઘરના પરિવારની રક્ષણની જવાબદારી પુરુષની છે, કમાવાની જવાબદારી પુરુષની છે, સાચવવાની જવાબદારી કોની છે? સ્ત્રીની છે. કમાવાની જવાબદારી, રક્ષણની જવાબદારી ગમે તેવી સ્ત્રી હોય પોતાની જાતનું સંરક્ષણ કરી શકે જ નહીં, એ કરી શકે જેનામાં સ્ત્રીત્વ ઓછું હોય અને પુરુષત્વ વધારે હોય એ સ્ત્રી કરી શકે, પરંતુ એ સ્ત્રીની અંદર સુખ અન્ય નથી લાવી શકતી. સ્ત્રીએ સ્ત્રી જ રહેવું જોઈએ. સ્ત્રીએ શું રહેવું જોઈએ? એની અંદર લજ્જા છે, એની અંદર કોમળતા છે, એની અંદર મુલાયમ છે. પુરુષ જેવી ગાઢ સ્ત્રી બોલે, પુરુષ જેવો વ્યવહાર એ કરે, પુરુષ જેમ ગાળા ગાડી બોલા બોલી ચાલ ચાલી આ બધું એ કરે, મને કોઈ ફરક નથી પડતો. ભાઈ આમાં મોટો ફરક બહાર પડે કે ન પડે તારા પોતાના જેનેટિકની અંદર ફરક પડે છે. તું પોતે સ્ત્રી મટીને પુરુષ થઈ જઈશ તો હાલત એ થશે કે તું તારું જીવન સંપૂર્ણ જાળવી નહીં શકે, તારા ડીએનએ કયા મળેલા છે સ્ત્રીના અને તું એનો યુઝ કયો કરી રહી છે?
સ્ત્રીને કઈ ડિવેરેશન નથી કરવાની, પરંતુ પુરુષ સંબંધી સ્ત્રી એટલે શું? પુરુષ કમાઈને જે આભા પ્રવાહ કરે, સ્ત્રી ગોપનીય રહીને એ આભા પ્રવાહ કરે. ઘરમાં તમારું ચાલવું જોઈએ, પરંતુ બહાર કોનું ચાલવું જોઈએ? બોલો, પુરુષનું ચાલવું. અને એના જ કારણે કીધું કે પુરુષ સ્ત્રીને પરવશ નહીં થવા, વસ થવાનું, પરવશ નહીં થવા. સમજાય? બહુ સરસ આપણે ત્યાં ગ્રંથો છે, વિવેક ઉલ્લાસ નામનો ગ્રંથ છે. દંપતિ લગ્ન કરે ને, તમારા દીકરા દીકરી અને આ એક બંને જણને આ વસ્તુ એકવાર ભણાવી દેવી, પછી એને લગ્ન કરાવો. અથવા તો લગ્ન કર્યા પછી પહેલો બે મહિના એને આ ભણાવવું, પછી એ લોકોને આગળ વધારે. બહુ સરસ મજાનો ગ્રંથ છે. અને એ ગ્રંથના માધ્યમે અમારું સામુદાયિક જીવન, અમારું સમાજનું જીવન બહુ વેલ્યુબલ થાય એવી બહુ સરસ મજાની વાત કરી છે. અત્યાર સુધીના સંઘર્ષોમાં જે પુરુષ સ્ત્રીને પરવશ થઈ ગયો છે, વશ થાય ત્યાં સુધી વાંધો નથી. વશ થવું ને પરવશ થવું એમાં ફરક પડે છે? ફરક પડે. વશ થવું એટલે પરવશ એટલે બોલો, વશ એટલે વશ અને પરવશ એ બંને વચ્ચે નો ફરક કાઢો. અમે એને વસીભૂત છીએ, અમે એના એટ્રેક્શનમાં છે, એના ઉર્જામાં છે, એના પ્રવાહમાં છે. દાંપત્ય સાથે ચાલુ છે ત્યાં સુધી વશ થાય ત્યાં સુધી વાંધો નહીં, પણ પરવાસ આપણે બોલો એને જેમ કરવું એમ કરવા દે, પરાધીન નહીં થવાનું, પરવશ નહીં થવાનું, વશીભૂત થવાનું. કોઈ પ્રોબ્લેમ નથી. સંસારમાં રહ્યા હોય ત્યાં સુધી વશીભૂત થાવ તો સમાજને સારું બનાવી શકો, ઘરને સારું બનાવી શકો. ઘરમાં સ્ત્રી પુરુષ લગ્ન કરીને ઝઘડા જ કરે અને ધર્મ કરે એ ધર્મશાસ્ત્ર કહેતું નથી. તમારા કૌટુંબિક પ્રેમને ધર્મશાસ્ત્ર ક્યારે પણ તોડતું નથી. આવા અદભુત આ વાક્યોને લઈને આપણે આગળ વધીએ છીએ. 10 વાગ્યા છે, હવે અભિષેકનો સમય, અને અભિષેકની ધારામાં આપણે પ્રવાહિત થઈએ. ગઈકાલે અદભુત